जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, धोरण 5 विषय गणित चैप्टर आपणे 7 भणता हता। तमे पेटर्न भाग जोई सको छो। एमां आजे आपणे आगळ शीखीशुं अज्ञात संख्याओ। तो सौ प्रथम पहेलो छे कि शुं तमे बन्नो अने विनोदे धरेली संख्याओ विषे अनुमान करी शको छो। तो पहेलू आपणे ए चोपड़ीमां दाखलो छे कि ते सोना अर्धा करता मोटी छे, बराबर। विद्यार्थी मित्रों, चोपड़ीमां पाना नंबर 110 ઉપર આ દાખલો આવેલો છે કે શું તમે ધારેલી સંખ્યા વિશે અનુમાન કરી શકો છો। તો બન્નો અને વિનોદ કોઈ એક સંખ્યા ધારે છે, આ સંખ્યાઓ વિશે અનુમાન લગાવી શકાય તે માટે તેઓ કોઈ સંકેત આપે છે। આ સંકેત દ્વારા તમે બંને જણા એકબીજાને ધારેલી સંખ્યા વિશે અનુમાન લગાવીને તે સંખ્યા જણાવવાનો પ્રયત્ન કરે છે। તો તે પહેલો દાખલો છે કે તે સોના અડધા કરતાં મોટી છે। તો જુઓ, આપણને અહીંગડી હિન્ટ આપી દીધી છે કે તે સોના અડધા કરતાં મોટી છે, એટલે કે સોના અડધા કેટલા થાય? 50 50 કરતાં મોટી છે, બરાબર। બીજી આપણને હિન્ટ આપી છે કે છના 10 ગણાથી મોટી અને 7ના 10 ગણાથી નાની, એટલે કે જો 6ના 10 ગણા 60 થાય અને 7ના 10 ગણા 70, બરાબર, વચ્ચેની છે। ચલો, ત્રીજી હિંટ આપણને આપી છે કે તેનો દશકનો અંક તેના એકમના અંક કરતા એક વધુ, એટલે કે દશકનો અંક બરાબર 5+1 એટલે કે બરાબર 6। ચલો, બંને અંકોનો સરવાળો 11 છે। દશકનો અંક 6 અને એકમનો અંક 5, તેથી 6+5 બરાબર 11, એટલે એનો જવાબ આવશે, આ સંખ્યા છે 65 થાય। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બી છે એના જેવો જ છે, એટલે તમે જાતે કરી શકશો। સી, હવે તમે ધારેલી સંખ્યા વિશે સંકેત લખો, પછી સંકેત તમારા મિત્રને આપી તમારી અજ્ઞાત સંખ્યા વિશે અનુમાન કરવા જણાવો, બરાબર। એ પણ તમને આવડે એવેલું છે। બીજો છે, ચલો હું એ શીખવાડી જ દઉં છું, બી સોના અડધા કરતા નાની, એટલે કે પચાસ કરતા નાની, બરાબર। પછી તે 4ના 10 ગણાથી મોટી અને 5ના 10 ગણાથી નાની, એટલે કે તે 40 અને 50 વચ્ચેની છે, બરાબર। ત્રીજો પોઈન્ટ છે કે તેના એકમના
अंक करता बे वधु एटले के दशकनो अंक बे वत्ता बे एटले के चार थाय। बराबर, हवे आगळ समजीए के बन्ने अंकोनो सरवाळो छ छे, दशकनो अंक चार अने એકમનો અંક બે, તેથી ચાર વત્તા બે બરાબર છ, તેથી આપણને તે સંખ્યા કઈ મળી? 42। બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે તમે ધારેલી સંખ્યા વિશે સંકેત લખો, પછી સંકેત તમારા મિત્રને આપી અજ્ઞાત સંખ્યા વિશે અનુમાન કરવા જાઓ। ચલો હવે એ પણ હું તમને શીખવાડી દઉં છું, તો તે સંખ્યા સોના અડધા કરતા મોટી અને સાતના દસ ગણાથી મોટી અને આઠના દસ ગણાથી નાની છે, તેનો દશકનો અંક તેના એકમના અંક કરતા બે ઓછો છે, તો બંને અંકોનો સરવાળો 16 છે। બરાબર, તો તે અજ્ઞાત સંખ્યા કઈ છે? તો 79। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વિસ્મય સંખ્યા, વિસ્મય સંખ્યા વિશે આપણે, વિસ્મયકારક સંખ્યા એનો પાના નંબર ચોપડીનું છે 110। બરાબર, તો તમારા સૂચના આપી છે કે તમારા મિત્રોને કહો કે તમારી ઉંમર લખો, તેમાં 5 ઉમેરો, મળતા સરવાળાને 2 વડે ગુણો, તેમાંથી 10 બાદ કરો, પછી તેને 2 વડે ભાગો, તમને શું મળ્યું? તો જો કોઈ એક સંખ્યા, તો આપણે જો મિત્રની ઉંમર કેટલી છે, ચલો તો આ આપણે સંખ્યા પહેલી શીખીશું કે મિત્રની ઉંમર 10 વર્ષ છે, બરાબર, તેમાં 5 ઉમેરતા શું થશે? 10 વત્તા 5 એટલે કે 15। સરવાળાને, મળતા સરવાળાને 2 વડે ગુણતા તો 15 × 2 એટલે કે 30 થાય। હવે આગળનું વાંચો કે તેમાંથી 10 બાદ કરો, બરાબર, તો 30 ઓછા 10 એટલે કે 20। હવે તેને 2 વડે ભાગો તો 20 ભાગ્યા 2, તો 10 આવી ગયા। મિત્રને તેની ઉંમરના વર્ષ જવાબમાં મળશે, બરાબર, મિત્રને તેની ઉંમર વર્ષ જવાબમાં મળશે। ચલો તે જ રીતે બી છે, બી પણ હું તમને આ રીતે શીખવાડીશ, કોઈ એક સંખ્યા આપણે 10 લો, બરાબર, તેના બમણા કરીએ, ધારો કે આપણે 10 લઈએ, ચલો કોઈ એક સંખ્યા આપણે 10 લઈએ, એના બમણા એટલે 2 વડે ગુણવા પડે એટલે 20 જવાબ આવે, તેને 5 વડે ગુણો તો 20 આપણે અહીંયા લાવતા 5 વડે ગુણતા 20 × 5 = 100, બરાબર, જવાબને 10 વડે ભાગો તો આપણે 100ને 10 વડે ભાગીએ એટલે 10 જવાબ મળી ગયો। બરાબર, તેવી જ રીતે સી છે, કોઈ એક સંખ્યા આપણે 6 લઈ લઈએ, ચલો તો 6ને 2 વડે ગુણીએ તો આવશે 12, 12 તેના બમણા કરીએ, 12 અહીંયા મૂકીએ તો અહીંયા આવશે 24, હવે 24 વત્તા 6 એટલે કે 30। ત્યાર પછી ઉમેરો, ફરીથી બમણા ઉમેરો, તો અહીંયા આપણે 30 લઈએ એને 2 વડે ગુણતા 60, હવે આપણે આ 60ને 10 વડે ભાગીએ તો પાછો આપણને 10 વર્ષ 10 6 જવાબ મળી જાય। બરાબર વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ છે। હવે સંખ્યાની આપેલી પેટર્ન જુઓ અને તેમાં આગળ
વધો, જો અહીં એક આપ્યો છે એક ગુણ્યા એક, બરાબર, તો અહીંયા શું આવશે, એક અગિયાર ગુણ્યા અગિયાર, અહીં એક એક વધારીએ, એકસો અગિયાર ગુણ્યા એકસો અગિયાર. તો અહીંયા આપણે આ પેટર્ન જુઓ, અહીં એક છે, અહીં એક એક વાર છે, અહીં બે વાર છે, અહીં ત્રણ વાર છે, તો આપણે જવાબમાં અહીં ચાર વાર એક લઈ લઈએ, બરાબર. આ રીતે હવે તમે વિસ્મયકારક સંખ્યાઓ બનાવો, આ રીતે તમે બીજી પણ બનાવો બનાવી શકો છો. આવજો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે.